अध्यात्म विज्ञान, नई दृष्टि, नई खोज। देखिए, सुनिए और समझिए अध्यात्म विज्ञानी पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर जीवन को प्रकाशित करें। हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना, अमल थी छे समाधि पद, अमल थी छे समाधि पद, छे कारण पांच आज्ञा मा, छे कारण पांच आज्ञा मा, परिणाम में मोक्ष अवन, परिणाम में मोक्ष अवन, हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो अमल थी छे समाधि पद, अमल थी छे समाधि पद, या लागे कहीं कगुच वाड़ो, या लागे कहीं कगुच वाड़ो, त्या पुदगल नी असर पुरवी, त्या पुदगल शुद्धात्मा ज्ञानस्थ अकबन, स्वरूपनु लक्ष खुद अमी, हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना, अमल थी छे समाधि पद, अमल थी छे समाधि पद, अजागृति अजागृति तीर्थ की नुकसान, अजागृति तीर्थ की नुकसान, चढ़ावे चीत मन झगड़ो, चढ़ावे चीत मन झगड़ो, दखाड़ा अहम आड़ाई, दखाड़ा अहम आड़ाई, ब्रह्मावे बुद्धि भर्म डफोर, ब्रह्मावे बुद्धि भर्म डफोर, हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना, अमल थी छे समाधि पर, अमल थी छे परम पुण्यार्क पंचामृत, परम पुण्यार्क पंचामृत, पिनारा आमे छे परिणाम, पिनारा आमे छे परिणाम, शुद्धात्मा ने निकट वरती, शुद्धात्मा ने निकट वरती, जनारा प्राप्त छे स्वधाम, जनारा प्राप्त छे स्वधाम, हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना, अमल छी छे समाधि पद, अमल छी छे समाधि पद, अवर्णवा दीन निंदक गा, अवर्णवा
जगामी भार कर्मी जी, जगामी भार कर्मी जी। हमारा पांच वाक्यो ना, हमारा पांच वाक्यो ना। अमल थी छे समाधि पर, अमल थी छे समाधि पर। छे कारण पांच आज्ञा मा, छे कारण पांच आज्ञा मा। परिणा मेज मोक्ष बन, परिणा मेज मोक्ष बन। हमारा ज्ञान वाक्यो ना, हमारा ज्ञान वाक्यो ना। अमल थी छे समाधि पर, अमल थी छे समाधि। जय सच्चिदानंद। हमारा ज्ञान वाक्यो ना अमल थी छे समाधि पद। ये शू कहे कि ज्ञान वाक्यो एवं पावरफुल है कि जो तमने यथार्थ एना परमार्थ रूपे समझाई जाए, एना मर्म रूपे समझाई जाए, एमना एब्स्ट्रेक्ट सार रूपे समझाई जाए तो अमरा ज्ञान वाक्यो एटला बदा पावरफुल है कि तमारू आखू आखू जो दर्शन है साइंटिफिकली ये खुल्लू थी जाए एवं अमरा ज्ञानना वाक्यों पावरफुल है। ज्ञानी पुरुष कहे अमल, अमल एटले अमल एटले के वाणी वर्तन थी उपयोग करवो ते नहीं, अमल नो मतलब संजोगों में दृष्टि थी उपयोग करवो एने अमल कहवा। इट इज नॉट मेटर फिजिकल एक्शन एटले शारीरिक अमल करवानो नथी, पर दृष्टि थी उपयोग करो। हमारा ज्ञान वाक्योना अमल थी छे समाधि पद, एटले समाधि पद नु कारण के छे के एना कारणे तमे समाधि नो मतलब थाय पहेलू समाधान आवे पछी समाधि आवे, पहेलू शू आवे समाधान पछी समाधि। समाधान ना हो तो समाधि केम नहीं रहे, एटले पछी आमे आ उमेर्यु छे जगतना सर्वजीवो सुख ने शांति ने पामो, समाधान ने पामो अने समाधान ना थाय त्यां सुधी मोक्ष ने क्यांथी पामे? कन्फ्यूज होय त्यां सुधी केवी रीते प्रगति करे मानस? इच्छा छे पण करे केम नहीं, अंदर ज कन्फ्यूज होय तो। ज्यां सुधी प्रारब्ध ने पुरुषार्थनी व्याख्या ना आवड़ती होय त्यां सुधी साचो पुरुषार्थ केम न थाय? ज्यां सुधी कर्म ने कर्म फळ जाणतो ना होय त्यां सुधी साचो पुरुषार्थ केम न थाय? ज्यां सुधी आ दुनिया कुदरती रचना ना समझाय त्यां सुधी अकर्ता निर्दोष अने मालिकी भावथी मुक्त देखाय ज केवी रीते? देखवी होय पण केवी रीते देखाय? आ के शब्द प्रयोग नहीं, आ अनुभव प्रयोग है। ये दर्शन में सिद्धांतिक समझाए तो ज अकर्ता देखाय, निर्दोष देखाय, मालिकी भाव थी मुक्त देखाय, हिसाब देखाय। नहींतर आ कुदरती घटना ना समझाए तो कई रीते तमे मुक्त रही सको? तमे कई रीते कर्म बांध्या वगर रही सको? कई रीते रही सको? एक चमत्कार थोड़ो छे ज्या तमने कोईपण रीते करता देखाय छे, मालिकी भाव जागतो छे, ત્યાં સુધી સંસાર ઊભો જ છે। મહાવીરે જ્ઞાન આપ્યું હોય તોય ઊભો છે, કારણ કે એમને જ્ઞાન આપ્યું પણ તમે ના સમજાયો તો એ શું કરે? પ્રશ્ન કોણે આપ્યો મહત્વ નથી, પ્રશ્ન આપણને સમજાયો। આજે આપણને 25 વર્ષ થઈ ગયા હોય જ્ઞાન લીધે, પણ હજુ આપણને કર્મ અને કર્મ ફળની વ્યાખ્યા જ ખબર ના હોય તો જ્ઞાન શું કરે અને જ્ઞાની શું કરે? એટલે જ્યાં સુધી તમારા દર્શનમાં સૈદ્ધાંતિક જ્ઞાન ખુલ્લું ના થાય, સમજાય નહીં, ત્યાં સુધી તમારો સાચો પુરુષાર્થનો માર્ગ શરૂ થતો નથી। શું નથી થતો? એ પાપ પુણ્યનો જ માર્ગ છે, ડિફરન્ટ કેટેગરીઝ છે પણ પાપ પુણ્યનો જ માર્ગ છે। જ્યાં સુધી તમે કોઈ પણ એંગલથી મન વચન કાયાની ક્રિયાને પુરુષાર્થ માનો છો, કોઈ પણ એંગલથી, ત્યાં સુધી તમે શુભાશુભ માર્ગે જ છો। બસ શુભાશુભ માર્ગે, મુક્તિના માર્ગે નથી। મુક્તિનો માર્ગ જ એટલે પહેલો કોન્સેપ્ટ એ છે કે આધ્યાત્મ માર્ગને જાણનારો
અને આધ્યાત્મ માર્ગે પ્રગતિ કરનારો ક્યારે એવું ના બોલે કે મારે આ જગતમાંથી કશું પ્રાપ્ત કરવાનું છે. જો એને સાચો માર્ગ સમજાયો હોય તો એની વેલ્યુ સિસ્ટમ ચાલુ છે એના માટે, સંસાર માટે. હા, એને જેને આધ્યાત્મ માર્ગ સમજાવ્યો એ શું કે હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ મારી પાસે છે. હવે પ્રશ્ન પ્રાપ્તિનો છે કે પ્રશ્ન જે છે એને અનુભવવાનો છે? તો પછી એચિવ કરવાની વાત આવે? પછી કોઈ પણ એંગલથી એચિવ કરવાની વાત આવે કે મારે અહીંથી મેળવવાનું છે, અહીંથી મેળવવાનું છે, અહીંથી મેળવવાનું છે? એ આવતું જ નથી. પણ જ્યારે હજુ તમારે કંઈ પ્રાપ્ત કરવાનું છે એવું માનો છો ત્યાં સુધી જાણો કે તમે આધ્યાત્મ માર્ગને સમજી શક્યા નથી. આપણે અત્યારે એટલું જ પ્રાપ્ત કરવાનું છે, કેમ કરીને મારી અનાદિકાલની જે રોંગ બિલીફો છે જેના બે ભાગ છે, મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન, આને હું કેમ કરીને ડિમોલિશ કરી શકું એવા વિજ્ઞાનની મારે જરૂર છે. અને એ વિજ્ઞાન પણ અજ્ઞાનને નાશ કરવા માટે, શાના માટે? કશું એચિવ કરવા માટે નથી. આ કોન્સેપ્ટ જ નથી. પણ અને આ નહીં સમજાય ત્યાં સુધી તમે આધ્યાત્મ માર્ગે કેમની પ્રગતિ કરશો? પણ કરશો કેમ નહીં? આધ્યાત્મ માર્ગ એ અજ્ઞાનને નાશ કરવાનો માર્ગ છે અને ધર્મનો માર્ગ પુણ્યની પ્રાપ્તિ કરવાનો માર્ગ છે. બંનેના કોન્સેપ્ટ જ જુદા છે. આ કરવાથી પુણ્ય બંધાય, આ કરવાથી પુણ્ય બંધાય, અથવા આ કરવાથી પાપ ના બંધાય, અથવા આ કરવાથી પાપનો નાશ થાય, પણ એ પાપ પુણ્યનો માર્ગ છે. કયો માર્ગ છે? આ સામાયિક પ્રતિક્રમણ એ પાપ પુણ્યનો જ માર્ગ છે. સમજાય છે? એ પાપ પુણ્યનો જ માર્ગ છે, મુક્તિનો માર્ગ જ નથી. કોઈ પણ ધાર્મિક ક્રિયા એ પાપ પુણ્યનો, પાપ પુણ્ય એટલે ખોટો છે એવું નહીં કહેવાનું, પણ એ પાપ પુણ્યનો માર્ગ છે. તમે એને મુક્તિનો માર્ગ ના માનો. સમજાય છે? શ્રીમદ રાજચંદ્ર, શ્રીમદ રાજચંદ્ર તમે આટલા બધા પુસ્તક, આટલા બધા પત્રોમાં જવાબ વાંચો, કોઈ પત્રમાં એમને સામાયિક પ્રતિક્રમણ કરવું એવું નથી કીધું. આત્માનું ધ્યાન કરવું, આત્માને લક્ષમાં રાખવો, આત્મ ભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રહે, એમના બધા ધાર્મિક પદો બોલો જેનાથી તમને જાગૃતિ ઉત્પન્ન થાય, કોઈ જગ્યાએ એમને પણ સામાયિક પ્રતિક્રમણની વાત. દેહ અને આત્માને છૂટા રાખે છે તે દેહ અને આત્માને સૈદ્ધાંતિક રીતે છૂટા રાખે છે, કારણ કે છૂટા છે પણ પોતાની દ્રષ્ટિથી છૂટા રાખે છે એ સામાયિક. અને ભળી ગયો તો એટલો એ શું કહેવાય, એનો ઉપયોગ ચૂકી ગયો કહેવાય, પ્રમાદ કહેવાય. એ જ જગ્યાએ પ્રતિક્રમણ થઈ ગયું ને, કારણ કે જ્યાં સંસારમાં તો દેહમાં દેહાદ્યાસ્થિતિક્રમણ કહેવાય, એના બદલે છૂટું પાડ્યું એટલે પ્રતિક્રમણ. એટલે છૂટું પડ્યું, છૂટું, આ છૂટું પાડે છે એને સામાયિક કહેવાય, અને જ્યાં ભળી ગયો ત્યાં ઉપયોગ ચૂક્યાનું પ્રતિક્રમણ હોય, ક્રિયાનું હોય એટલે દ્રષ્ટિનું પ્રતિક્રમણ. જે અજ્ઞાન દ્રષ્ટિ હતી, કવિરાજે પદમાં લખ્યું છે ને, ઉપયોગ ચૂક્યા જાણ્યું ત્યાંથી તોર્ત શરૂ કર પ્રતિક્રમણ. ઉપયોગ ચૂક્યા જાણ્યું ત્યાંથી તોર્ત શરૂ કર, ઉપયોગ ચૂક્યાનું ખ્યાલ આવ્યો? અહીંયા ક્રિયાનું પ્રતિક્રમણ, ફિઝિકલ દોષોનું પ્રતિક્રમણ, ઉપયોગ ચૂક્યા. કયો ઉપયોગ ચૂક્યા? આ રિલેટિવ રિયલને છૂટા પાડવાનો. એટલે જ્ઞાનીઓને, જ્ઞાનીઓને ઉપયોગ સામાયિક પ્રતિક્રમણ આ હોય, પેલું ના હોય, ક્રિયાનું ના હોય, ઉપયોગ ચૂક્યાનું પ્રતિક્રમણ હોય, ને ઉપયોગમાં રહેવું એનો પુરુષાર્થ હોય, એ સામાયિક હોય. એમ કવિરાજના પદમાં જે ઉપયોગ ચૂક્યા જાણ્યું ત્યાંથી, એ કયો ઉપયોગ બતાવે છે? એની અંદર વાક્ય છે, ઉપયોગ ચૂક્યા જાણ્યું ત્યાંથી તોર્ત શરૂ કર પ્રતિક્રમણ, અંદર ત જોયું કોઈનું વર્તન ત્યાં કપે છે. એટલે એમને તો એક્શન ઉપર ગયા છે, એમને એક્શન ઉપર ગયા છે, પણ આપણે તો આ ઉપયોગ ચૂક્યાનું ધ્યાન રાખવાનું. એમને ઉપયોગ એટલે આ વ્યવસ્થિત શક્તિ ના સમજાયું તે, પણ આપણે તો આ, આપણે તો જાણવાનું કે ભાઈ આ ઉપયોગ ચૂક્યાનો મતલબ આપણે રિલેટિવ રિયલને છૂટા ના જોઈ શક્યા, બંને
પોતે સ્વભાવથી જ જુદા છે. રિયલ એ પરમનેન્ટ છે, રિલેટિવ ટેમ્પરરી છે. પરમનેન્ટ પોતાના સ્વભાવથી ચાલે છે અને ટેમ્પરરી છે કુદરતી રચના છે. બસ હવે આ બે છૂટું પાડે પણ કરવું એને સામાયિક, અને ભેગું થાય તો ઉપયોગ ચૂક્યાનું પ્રતિક્રમણ કરવાનું. બસ અમારા જ્ઞાન વાક્યોના અમલથી છે સમાધિ પદ. અમારા જ્ઞાન વાક્યોના અમલથી, જ્ઞાન વાક્યો બધા વાક્યો નહી, જ્ઞાન વાક્યો. અમલ એટલે ઉપયોગ, અમલ એટલે ઉપયોગ, એપ્લિકેશન. અમલ એટલે એપ્લિકેશન, કો ઉપયોગ બી કહેવાય. એટલે દરેક સંજોગ, સુખનો કે દુઃખનો કે કોઈ પણ પ્રોફાઇલ ડેવિંગ કરતા પાંચ વાક્યો હાજર રહે તો તમારું જગત આખું વિસ્મૃત થઈ જાય. એટલે એમને પાંચ આજ્ઞા નથી કીધી, એમને પાંચ વાક્યો કીધા છે. એ પાંચ વાક્યોમાં તો ખાલી એ તો શબ્દ અમારા જ્ઞાન વાક્યોના. મેં એક વાક્ય કહીએ આપણે, મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. હવે આમનું જ્ઞાન વાક્ય છે. મને કુદરતી રચના, મારા મન વચન કાયા, આ બીજાના મન વચન કાયા કુદરતી રચના દેખાય છે? નથી દેખાતું. તો એમના એમના જ્ઞાન વાક્યોનો અમલ નથી. મને કુદરતી રચના છે તો દેખાતું કેમ નથી? નથી દેખાતું કારણ કે મને સમજાવ્યું નથી. આજે કુદરતી રચના જે આપણે એક્સપ્લેન કરી છે ડિટેલમાં, કુદરત, કુદરતી કાનૂન, કુદરતી રચના, એવું ડિટેલમાં એક્સપ્લેન ના થયું એટલે લોકો સમજ્યા નહીં. લોકોએ ભાર શેના ઉપર મૂક્યો? વ્યવસ્થિત શક્તિ. કંઈ પણ બને વ્યવસ્થિત, કંઈ પણ બને વ્યવસ્થિત. હવે વ્યવસ્થિત સમજવા ના ગયા દાદા ભગવાન તો કે અમને વ્યવસ્થિત શક્તિ 10 લાખ વર્ષે ખુલ્લું થયું. એ કેટલું મંથન થયું છે આટલા અવતારોમાં? એટલે એ શબ્દ જ્ઞાન નથી, એ અનુભવ જ્ઞાન છે. અને અનુભવ જ્ઞાનને એમને ટાઇટલ આપ્યું વ્યવસ્થિત. જાણકારી હોય પણ કુદરત એટલે શું એવું સૈદ્ધાંતિક જ્ઞાન ના હોય. ક્યાં તો સુર ભાષામાં શું કે આ બધું દેખાય છે, એ બધું કુદરત છે એમ કે, પણ એ રેન્ડમ જવાબ છે. કેવો છે? પણ સૈદ્ધાંતિક જવાબ હોય છે કુદરત એટલે છ તત્વોનો સરવાળો. આ દુનિયા છ તત્વોની બહાર છે નહીં, અને આ દુનિયામાં સાતમો કોઈ તત્વ નથી. એટલે છ તત્વોનો સરવાળો એનું નામ કુદરત. એટલે આ એની ડેફિનેશન થઈ. શું થયું? ડેફિનેશન, વ્યાખ્યા. પછી કુદરતી કાનૂન એટલે એવા કાનૂન કે જે ક્યારેય બદલાય નહીં, સર્વકાળમાં એક જ સરખા હોય. કેવા હોય? એ કાનૂનથી આ દુનિયા ચાલે છે. એ આપણે ના જાણીએ તો એ જ કાનૂનથી ચાલે છે, અને જાણીએ તો પણ એ જ કાનૂન. એટલે આપણે જાણીએ એ કાનૂન તો આપણને કોઈના માટે બ્લેમ અને ક્લેમ ના થાય, અને ના જાણીએ તો કે આને કર્યું, આને કર્યું, આને કર્યું. કારણ કે આપણે યથાર્થ જાણતા નથી. કરે છે કોણ એ સમજે તો ઉકલે કાયમી કોણ. એ કરે છે કોણ એ સમજાતું નથી ને. અને હું કરું છું તે કરે છે ને તેઓ કરે છે એ ભ્રાંતિ છે. અને ભ્રાંતિને આધારે પછી નવો સંસાર બંધાયા જ કરે છે રાગદ્વેષથી. એટલે એન્ડ આવતો નથી. એટલે આ આ વસ્તુ સમજવાની છે. એટલે આ વાક્ય, અને પછી આવે કુદરતી રચના. કુદરતી રચનામાં બે પ્રકાર આવે. એક તો એક કુદરતી રચના એ સહજ છે. કેવી છે? આ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, ભરતી, ઓટ, આ બધું નેચરલ નેચર છે. કેવું છે? નેચરલ નેચર. અને મનુષ્ય આ પણ કુદરતી રચના છે, પણ અનનેચરલ નેચર છે. અનનેચરલ એટલે તમારા કોઝને આધારે ઇફેક્ટ આપે છે, અને બાકી બધું કેવું છે? નેચરલ. એટલે આ કુદરતી રચના છે, આ કુદરતી રચના છે, પણ આ નેચરલ નેચર છે, એ ઓટોમર સિસ્ટમ છે, ને આ અનનેચરલ નેચર છે, તમારા કોઝ ઉપર ડિપેન્ડ છે. સમજાય છે? પણ આ બંને છે કુદરતી. એટલે દાદા ભગવાને પણ કહ્યું મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે. અને એમને જ્યારે વ્યવસ્થિત શક્તિનું જ્ઞાન થયું ત્યારે એમને કીધું
કે આ સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતીઓ તેજી મંદી કોઝ ઇફેક્ટ પ્રારબ્ધ પુરુષાર્થ બંધન મુક્તિ આ બધું અમને દર્શનમાં ખુલ્લું થઈ ગયું. ત્યાં જ આ જ કુદરતી રચના તો બીજું શું.